નમસ્કાર મિત્રો, હું h.k.patel ટેકમેટ ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયોમાં ધોરણ 10 વિષય ગણિત પ્રકરણ 2 બહુપદી ઉદાહરણ નંબર 1 સ્વાધ્યાય 2.1 નો દાખલા નંબર 1 વિશે આપણે શીખીશું. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને અંતે જો વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. અને તમને મૂંઝવતા કોઈ બી પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો. જોઈએ મિત્રો, આજના વિડીયોમાં બહુપદીનું ઉદાહરણ નંબર 1. નીચેની આકૃતિ જુઓ. પ્રત્યેક આલેખ બહુપદી px માટે y બરાબર pxના આલેખ છે. પ્રત્યેક આલેખ માટે pxના શૂન્યોની સંખ્યા શોધો. મિત્રો, આલેખ 1માં જોઈએ તો અહીં આગળ આ જે રેખા આપેલી છે એ px ની રેખા આપેલી છે. આ જે રેખા જે છે એ આ x અક્ષ અને આ y અક્ષ. તો x અક્ષને કેટલા બિંદુમાં છેદે છે એ આપણે જોવાનું છે. x અક્ષને જેટલા બિંદુમાં રેખા છેદતી હોય એટલા શૂન્યોની સંખ્યા થશે. આ રેખા જે છે એ આલેખ x અક્ષને માત્ર એક બિંદુમાં છેદે છે, માટે શૂન્યોની સંખ્યા 1 થાય. બીજી આકૃતિ જોઈએ મિત્રો. આ બહુપદી px ની રેખા છે. આ જે રેખા જે છે એ x અક્ષને 2 બિંદુમાં છેદે છે, માટે આપણે એવું કહીશું કે આલેખ x અક્ષને 2 બિંદુમાં છેદતો હોવાથી શૂન્યોની સંખ્યા 2 થશે. ત્રીજા નંબરની આકૃતિમાં જુઓ. બહુપદી px ની રેખા આપેલી છે. આ જે રેખા જે છે એ રેખા આલેખમાં x અક્ષને 1, 2 અને 3 બિંદુમાં છેદે છે. તો કહેવાય કે આલેખ x અક્ષને 3 બિંદુમાં છેદતો હોવાથી શૂન્યોની સંખ્યા 3 થાય. એ જ રીતે મિત્રો આગળ ઉદાહરણ જોઈએ આપણે તો આ જે આલેખ છે એ આલેખમાં બહુપદી px નો રેખા એ x અક્ષને માત્ર એક બિંદુમાં છેદે છે. તો આપણે એવું કહીશું કે આલેખ x અક્ષને એક જ બિંદુમાં છેદે છે, માટે શૂન્યોની સંખ્યા 1 થશે. આ ફિગરમાં મિત્રો જુઓ. આલેખમાં બહુપદી px ની જે રેખા જે છે એ x અક્ષને માત્ર એક બિંદુમાં સ્પર્શ કરે છે, છેદતી નથી, સ્પર્શ કરે છે. પણ સ્પર્શ બિંદુ એ છેદ બિંદુ જ કહેવાશે, માટે એવું કહેવાય કે આ રેખા જે છે એ રેખા x અક્ષને એક બિંદુમાં છેદે છે, માટે શૂન્યોની સંખ્યા 1 થાય. છઠ્ઠા નંબરની આકૃતિમાં આ જે રેખા જે છે એ રેખા x અક્ષને 1, 2, 3 અને 4 બિંદુમાં છેદે છે, માટે આપણે એવું કહીશું કે આલેખ x અક્ષને 4 બિંદુમાં છેદતો હોવાથી શૂન્યોની સંખ્યા 4 કહેવાય. હવે મિત્રો સ્વાધ્યાય 2.1 દાખલા નંબર 1 ની ચર્ચા કરીએ. નીચેની આકૃતિ જુઓ. પ્રત્યેક આલેખ બહુપદી px માટે y બરાબર pxના આલેખ છે. પ્રત્યેક આલેખ માટે pxના શૂન્યોની સંખ્યા શોધો. આકૃતિ નંબર 1માં બહુપદી px ની રેખા જે છે એ x અક્ષને સમાંતર છે અને આ રેખા x અક્ષને એક પણ બિંદુમાં છેદતી નથી, માટે એવું કહેવાય કે આલેખ x અક્ષને એક પણ બિંદુમાં છેદતો ન હોવાથી શૂન્યોની સંખ્યા 0 થાય. બીજા નંબરની ફિગરમાં આલેખ જે છે એ આલેખમાં રેખા બહુપદી px ની રેખા જે છે એ x અક્ષને માત્ર એક બિંદુમાં છેદે છે. તો કહેવાશે કે આલેખ x અક્ષને એક જ બિંદુમાં છેદતો હોવાથી શૂન્યોની સંખ્યા 1 થાય. ત્યાર પછી px નો આલેખ જોઈએ આપણે. આ રેખા x અક્ષને 1, 2 અને 3 બિંદુમાં છેદે છે, માટે એવું કહેવાય કે આલેખ x અક્ષને 3 બિંદુમાં છેદે છે, માટે શૂન્યોની સંખ્યા 3 થાય. ચોથા નંબરની ફિગરમાં આ જે રેખા જે છે એ રેખા x અક્ષને 2 બિંદુમાં છેદે છે, માટે આલેખ x અક્ષને 2 બિંદુમાં છેદતો હોવાથી શૂન્યોની સંખ્યા 2 થાય. પાંચમા નંબરની આકૃતિમાં આ રેખા
એક્સ અક્ષને 1, 2, 3 અને 4 બિંદુમાં છેદે છે, માટે આ આલેખ એક્સ અક્ષને 4 બિંદુમાં છેદે છે, માટે કહી શકાય કે શૂન્યોની સંખ્યા 4 થાય. ત્યાર પછીની એક આકૃતિમાં જુઓ તો આ જે રેખા જે છે એ રેખા એક્સ અક્ષને 1 આ સ્પર્શ કરે છે એ બિંદુ ગણાય, 2 અને 3 બિંદુમાં છેદતો હોય તો બહુપદીના શૂન્યોની સંખ્યા 3 થાય એવું કહેવાય. મિત્રો, છેલ્લી પરીક્ષામાં એક આ પ્રકારે આલેખ પૂછાયો છે કે આ જે આલેખમાં રેખા દર્શાવેલી છે એ રેખા એટલે કે બહુપદી px x ના શૂન્યોની સંખ્યા કેટલી થાય. તો અહીંયા આગળ મિત્રો આ જે રેખા જે છે એ રેખા એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે છે જુઓ, 1, 2, અહીંયા આગળ તીરની નિશાની આપેલી છે. આનો અર્થ એવો છે કે આ જે રેખા જે છે એ રેખા આગળ વિસ્તરેલી છે. માટે અહીંયા આગળ જે શૂન્યોની સંખ્યા જે છે એ શૂન્યોની સંખ્યા કેટલી મળશે મિત્રો? 3 મળશે. 1, 2 અને 3. મિત્રો, વિડીયો સાથે સતત જોડાઈ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને વિડીયો સતત જોતા રહો.